ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે મહિલાઓ પુરુષ સહિત 5 લોકોને જુગાર રમતા ઝડપી પાડ્યા। ભાવનગર સિદ્ધસર રોડ સ્પોર્ટસ કોમ્પ્લેક્ષની પાછળ સ્વસ્તિક પાર્ક એક સોસાયટીના નાકે જાહેર જગ્યામાં જુગાર રમતા ઝડપાયા। મહિલાઓ અને પુરુષો ભેગા થઈ ગોળ કુંડાળું વળી હારજીતનો જુગાર રમે છે તેવી ચોક્કસ હકીકત મળેલ। બાતમી આધારે ટીમે રેડ પાડી તમામને ઝડપી તેઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ। ઝડપાયેલ આરોપીઓ ધર્મેન્દ્ર કરશનભાઈ મકવાણા રહે સિદ્ધસર, વિજય મૂળજીભાઈ દેગામા રહે ભાવનગર, ભાવના ઈશ્વરભાઈ ગોવાનિયા રહે સિદ્ધસર રોડ ભાવનગર, કિંજલ નીતિનભાઈ ભરતભાઈ ચૌહાણ ભાવનગર, મંજુ ધીરુભાઈ ભીખાભાઈ મકવાણા રહે ગઢેચી વડલા ભાવનગર। 20,700નો મુદ્દામાલ જપ્ત કરાયો। કમલેશ ડાપા।